નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ટ્રિકી નોલેજમાં। તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મળ્યા છીએ ગુજરાતી વ્યાકરણમાં। ગુજરાતી વ્યાકરણમાં આજે આપણે એવા પ્રશ્નો જોવાના છે જે અગાઉ પરીક્ષામાં પૂછાઈ ગયેલા છે અથવા તો પરીક્ષામાં પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે અને આવનારી તમામ પરીક્ષા માટે આ વિડીયો છે તમને ઉપયોગી થવાનો છે। તો પ્રથમ પ્રશ્ન છે, તે રાતે જમતા નથી। જમતા શબ્દ છે એ ક્યુ કૃદંત દર્શાવે છે, જેનો જવાબ આપવાનો રહેશે। તો શું જવાબ આવશે? શું જમતા એટલે કયો થશે? ત પ્રત્યે લાગે છે, ત પ્રત્યે લાગશે એટલે વર્તમાન કૃદંત। આપણે જે છે કૃદંતને ટ્રીક સાથે યાદ રખાવેલું છે। જો તમને યાદ ન હોય તો તમે ટ્રીક સાથે એને યાદ રાખી શકો છો। એનું તમને જે છે પ્લેલિસ્ટમાં તમને જે છે એના વિડીયોઝ મળી જશે ગુજરાતી ગ્રામરમાં। વાવડ શબ્દનું શિષ્ટરૂપ આપો। વાવડ એટલે શું થશે? સમાચાર। આપણે એમ કહીએ કે ભાઈ કોકની વાવડ મળીએ। જેમાં વિભક્તિનો પ્રત્યય કર્તાને લાગ્યો હોય તે કઈ વિભક્તિ કહેવાય? શું કીધું છે? જેમાં વિભક્તિનો પ્રત્યય કર્તાને લાગ્યો હોય તો એને કહેવાય પ્રથમા વિભક્તિ એટલે કે કર્તા વિભક્તિ। ત્યાર પછી છે, દુધિયા કરે છે કેટલાય ઘા રહી રહી। નિપાત છે એ કયો છે આમાંથી? તે આપણે કમેન્ટ કરીને જણાવવાનું છે, તો તમે કમેન્ટ કરી દેજો। જેનો જવાબ આવશે એ છે એ તમને નિપાત દર્શાવે છે। નજીક આંખે નિરખે થનારને। હવે થનાર શબ્દ છે કયા પ્રકારનું કૃદંત છે? નાર શબ્દ આવે છે। નાર શબ્દ આવે ત્યારે કયું કૃદંત થશે? જેનો જવાબ આવશે ભવિષ્ય કૃદંત। ત્યાર પછી વડોદરાથી ગાડી ઉપડી। વડોદરાથી, હવે જો તમે શબ્દને થી લાગે છે, થી થકી વડે દ્વારા, તો કઈ વિભક્તિ આવશે? તો એનો પણ તમારે આનો જવાબ શું આવશે આપણે જોઈ લઈએ। એનો જવાબ આવશે અપાદાન એટલે કે પંચમી વિભક્તિ। વાક્યમાં જ્યારે છૂટા પડવાનો ભાવ દર્શાવાતો હોય। હરિના જનતો મુક્તિના માગે, આ વાક્યમાં નિપાત કયો છે તે કમેન્ટ કરીને જણાવશો અથવા તો આપણે જવાબ જોઈ લઈએ। જવાબ આવશે તો। ત્યાર પછી ફાગણમાં વૃક્ષો પરથી સૂરજને ખરતો જોઉં છું। ખરતો પદ કયા પ્રકારનો કૃદંત છે? જેનો જવાબ આવશે વર્તમાન કૃદંત। ત પ્રત્યે લાગે છે, તા પ્રત્યે લાગતો હતો। કૃતજ્ઞનો સમાસ ઓળખાવો। જવાબ આવશે ઉપપદ। ત્યાર પછી આવે છે, તું કાનથી સાંભળે છે ને, આમાં નિપાત કયો છે? આમાં નિપાત થશે ને। એકની સરખામણી બીજા સાથે કરવામાં આવે ત્યારે કયો અલંકાર બને છે? જેનો જવાબ આવશે વ્યાજસ્તુતિ। નીચેનામાંથી કયો છંદ 4 ચરણનો નથી? એટલે તમારે જે છે કમેન્ટ કરવાનો રહેશે કયો છંદ છે એ 4 ચરણનો નથી। આ જે પ્રશ્ન છે દોસ્તો એ થોડો ટિપિકલ હોઈ શકે, કારણ કે ઘણા એવા છંદ હોય કે જે 4 ચરણના ના હોય। ત્યાર પછીનો જે આ પ્રશ્ન આવે છે, રવિ વત્તા ઇન્દ્ર સંધિ ભેગી કરો। શું જવાબ થશે? રવિન્દ્ર। ત્યાર પછીનો પ્રશ્ન આવે છે, નિર્ણય સંધિ છૂટી પાડો। જવાબ આવશે નિર વત્તા નહીં। ત્યાર પછી કાસારનો સમાનાર્થી શબ્દ આપવાનો છે। જવાબ આવશે સરોવર। ત્યાર પછી આવે છે અનુગામીનો વિરુદ્ધાર્થી। જવાબ આવશે પૂર્વગામી। ત્યાર પછીનો પ્રશ્ન, સમુદ્રમાં રહેલો અગ્નિ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો। જવાબ આવશે વડવા નળ। દાવા નળ નહીં આવે। ખાતર ઉપર દિવેલ પડવું, રૂઢિપ્રયોગનો અર્થ આપો। જવાબ આવશે એક તકલીફ હોય અને બીજી આવવી। હિરલના વાયદા એટલે અગસ્ત્યના વાયદા। અર્થ શું થશે? પૂરું ના થાય તેવા વાયદા કરવા। ત્યાર પછીનો પ્રશ્ન આવે છે, તડપે તડપે તળપદા શબ્દનું શિષ્ટરૂપ આપો। જવાબ આવશે તડકામાં। ત્યાર પછી સ્ત્રીઓને હું દૂરથી પૂજું છું। સ્ત્રીઓને પદની વિભક્તિ દર્શાવો। ઓને પ્રત્યે લાગે છે। જવાબ આવશે કર્મ વિભક્તિ। ત્યાર પછી નીચેનામાંથી જે છે કેવો પ્રકારનો નિપાત નથી? જવાબ આવશે આજ્ઞાવાચક। ત્યાર પછી વિલાસ તરત જ ડરવા લાગી। ડરવા પદ કયા પ્રકારનો કૃદંત છે તે આપણે કહેવાનું છે। જવાબ આવશે હેત્વર્થ કૃદંત। પંચામૃત શબ્દનો સમાસ 5 અમૃતનો સમૂહ એટલે થશે દ્વિગુ સમાસ। ત્યાર પછી આવે છે, એકની સરખામણી બીજા સાથે કરવામાં આવે ત્યારે કયો અલંકાર બને છે? જવાબ આવશે એકની સરખામણી બીજા સાથે। વ્યાજસ્તુતિ એટલે શું થાય? નિંદા દ્વારા વખાણ અને વખાણ દ્વારા નિંદા। એકની સરખામણી બીજી સાથે કરવાનું ત્યારે શું થાય? ઉપમા અલંકાર થાય, બરાબર? નહીં, સોરી, ત્યારે થાય અનન્વય અલંકાર। કે ધારો કે આપણે ઉદાહરણ લઈએ કે મા તે મા, તો એ થશે આપણું અનન્વય અલંકાર। માફ કરશો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે છે ક્ષતિ રહી ગઈ છે। ના મારે તુજ ભેટ બક્ષિસ નવા, તારી કૃપા જોઈએ કયો છંદ છે? જેનો જવાબ આવશે શાર્દુલ વિક્રીડિત। ત્યાર પછી સદા પ્લસ એવ એટલે કે સંધિ એની ભેગી કરો એટલે શું થશે? સદૈવ। ત્યાર પછી આવે છે ઉચ્છ્વાસ સંધિ છૂટી પાડો। જવાબ આવશે ઉદ વત્તા શ્વાસ। પર્જન્યનો સમાનાર્થી શબ્દ આપો। જવાબ આવશે વરસાદ। ત્યાર પછી
જયંતીનો વિરોધી શબ્દ આપો, જવાબ આવશે સંવત્સરી. જેના પર તહોમત લાગેલ છે તે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, જવાબ આવશે પ્રતિવાદી. કાન ઉઘાડવા રૂઢિપ્રયોગનો અર્થ આપો, જવાબ આવશે સાચી પરિસ્થિતિ સમજાવવી. ઓછું આવું કહેવત સમજાવો, જવાબ આવશે મન દુભાવવું. ત્યાર પછી પ્રશ્ન આપણે જોઈએ છીએ ઓગસ્ટ ઉર્જા છે, અહીં ખોટી જોડ બતાવે છે. નવાણ શબ્દનું શિષ્ટ રૂપ આપો, જવાબ આવશે જળાશય. ત્યાર પછી આગળ વધીએ છીએ. કોઈ પણ પદ જ્યારે ક્રિયાના કરનારને દર્શાવે ત્યારે તે કઈ વિભક્તિમાં છે એમ કહેવાય? ક્રિયાનો કરનાર કોણ હોય તો કે કર્તા પોતે, એટલે કે કર્તા વિભક્તિ. ત્યાર પછી આવે છે નવો પ્રશ્ન. સાંભળનાર કોઈ હોતું જ નહીં ને સાંભળનાર પદનો કૃદંત કયો થશે તે જણાવવાનું થશે, જેનો જવાબ આવશે ભવિષ્ય કૃદંત, છેલ્લે નાર આવે છે. મોરપીંછ શબ્દનો સમાસ ઓળખાવો, જવાબ આવશે મોરનું પીછ, એટલે કે તત્પુરુષ. જ્યાં ત્યાં આવી વય બદલી સંતાય જાણે પરીઓ, કયો અલંકાર થશે? જ્યાં ત્યાં આવી વય બદલી જાણે શબ્દ આવે છે તો શું આવશે જવાબ? જાણે રખી શકે, એટલે ઉત્પ્રેક્ષા અલંકાર. છંદશાસ્ત્રમાં લઘુની અને ગુરુની કેટલી માત્રાઓ નિયત થયેલી છે? જવાબ આવશે લઘુની 1 અને ગુરુની 2. પુનર વત્તા જન્મ સંધિ ભેગી કરો, જવાબ આવશે પુનર્જન્મ. વિભાવરીનો સમાનાર્થી શબ્દ આપો, જવાબ આવશે રાત્રિ. અચ્છેર સંધિ છૂટી પાડો, જેનો જવાબ આવશે અધ વત્તા શેર. ખુશ્બોનો વિરોધાર્થી શબ્દ આપો, જવાબ આવશે બદબો. 60 વર્ષ પૂરા થતાં ઉજવાતો ઉત્સવ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, જવાબ આવશે મણિ મહોત્સવ. ખબર લેવી રૂઢિપ્રયોગનો અર્થ આપો, જવાબ આવશે ખૂબ ઠપકો આપવો. કાજલના પગ કાચું સોનું છે કહેવત સમજાવો, અત્યંત ફળદાયી હોવું. શબ્દણ શબ્દને શિષ્ટ ભાષામાં શું કહેવાય? જવાબ આવશે જલ્દી. પગલું માંડું હું આકાશમાં અવકાશમાં પદની વિભક્તિ કઈ છે? જેનો જવાબ આવશે અધિકરણ, એટલે કે સપ્તમી સ્થળ જે છે બતાવેલું છે. ડેલીની ખડકીને કલર કરાવ્યો, આમાં નિપાત શોધો, આમાં ય છે એ નિપાત થશે. અન્ય કોઈ માટે વિશેષણ તરીકે અથવા શબ્દ સમૂહના અર્થ તરીકેનો સમાસ, એટલે જવાબ આવશે બહુરી. જે સિરીઝ આપણે યાદ રાખવાની હોય છે. શબ્દના અર્થને આધારે અલંકારની ચમત્કૃતિ સધાય ત્યારે કયો અલંકાર બને છે? જવાબ આવશે અર્થ અલંકાર. માત્રમેળ છંદ નથી તો સ્ત્રગધરા છે માત્રમેળ છંદ નથી, કારણ કે એમાં 21 જે છે અક્ષરો આપણે ગણીએ છીએ. ચિન્મયની સંધિ છૂટી પાડો, જવાબ આવશે ચિત્ત વત્તા મય. શાર્દુલનો સમાનાર્થી શબ્દ શાર્દુલ શું થશે? શાર્દુલ એટલે થશે, શાર્દુલ એટલે વાઘ થાય છે. વિદ્યાર્થી મિત્રો આ પણ એક સતી છે, સુધારી લેજો. ઉચ્છાચળું વિરોધાર્થી શબ્દ આપો, જવાબ આવશે શાંત. બધી પરિસ્થિતિઓનું ઉપરથી કરેલું અવલોકન શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, જવાબ આવશે વિહંગાવલોકન. ચીનનો સાહુકાર હોવું રૂઢિપ્રયોગનો અર્થ આપો, જવાબ આવશે પાકો ગઠિયો હોવું. ગોળના પાણીએ સ્નાન કહેવત સમજાવો, જવાબ આવશે છેતરાવું. નીચેના શિષ્ટ ભાષાના શબ્દોમાં કયો તળપદા શબ્દ સમૂહ ઘૂસી ગયો છે? જવાબ આવશે ઓળો. કોઈ વિભક્તિ કર્મના અર્થમાં પ્રયોજાય તો તેને કયો પ્રત્યય લાગે છે? જવાબ આવશે ને. કયું નિપાત પદ વિશેષણ તરીકે વાપરી શકાય છે? જવાબ આવશે ખરું. ક્રિયાની વિધિ કર્તવ્યતા કે કેવળ ક્રિયા થવાનો અર્થ દર્શાવતું કૃદંત કયા પ્રકારનો કૃદંત કહેવાય? જવાબ આવશે વિધ્યર્થ કૃદંત. અનાયાસ એ કયા પ્રકારનો સમાસ છે? જવાબ આવશે તત્પુરુષ. સર્જકના ચિત્તમાં સહેજપણે પ્રગટેલા અલંકાર કેવા હોય છે? જવાબ આવશે રસધારક હોય છે. છંદમાં અક્ષરો કે માત્રાઓના જે જૂથ હોય છે એમને શું કહેવામાં આવે છે? જવાબ આવશે ગણ. પ્રસૂનનો સમાનાર્થી શબ્દ આપો, જવાબ આવશે ફૂલ. ભણ્યો ભૂલે ને તારો ડૂબે મળતી આવતી કહેવત જણાવો, જવાબ આવશે ભણ્યા પણ ગણ્યા નહીં. નટવર નિરખ્યા ને અલંકાર ઓળખાવો. તમે જોઈ શકો છો એકને એક વર્ણ છે એ 3 વાર આવ્યા છે, તો જેનો જવાબ આવશે વર્ણાનુપ્રાસ અથવા વર્ણ સગાઈ અલંકાર.
નીચેનામાંથી ક્યુ સમાનાર્થી જોડકું નથી? તો જવાબ આવશે અતીત અને અવની. નીચેનામાંથી કઈ વિગત સુસંગત નથી? જવાબ આવશે તત્પુરુષ અવયવવાચક વિશેષણ.